સરસ મજાના આપણા આલુ પરોઠા તૈયાર થઈ ગયા છે। જોઈ રહ્યા છો તમે તો આપણે ઢોસા બનાવીએ એ જ રીતે આપણે આલુ પરોઠા બનાવ્યા છે। ઝડપથી અને જલ્દી બની જાય તેવા આલુ પરોઠા આપણે બનાવ્યા છે। મિત્રો આજે આપણે આલુ પરોઠા બનાવીશું। આલુ પરોઠા માટે આપણે બાફેલા બટેટા લીધેલા છે। આપણે 500 ગ્રામ બટેકા લીધા છે। 3 ડુંગળી લીધેલી છે તે આપણે સમારી લીધી છે। 3 મરચાં લીધેલા છે તે આપણે કટિંગ કરી લીધા છે। એક ગાંઠિયો આપણે આદુનો લીધેલો છે તેને આપણે ઝીણું ખમણી નાખેલું છે। 8 થી 10 કળી આપણે લસણ લીધી છે તેને આપણે ઝીણી ઝીણી કાપી નાખેલી છે। ધાણા જીરું, લાલ મરચું, હળદર અને સ્વાદ અનુસાર મીઠું। 3 કપ આપણે ઘઉંનો લોટ લીધેલો છે। સૌપ્રથમ આપણે લોટ બાંધી દઈશું। આપણે એક કાથરોટમાં લોટ લઈશું, તેમાં આપણે સ્વાદ અનુસાર થોડું મીઠું એડ કરીશું। 3 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ આપણે ઉમેરીશું। હવે તેને આપણે સરખે વ્યવસ્થિત આપણે કરી દઈશું આને। હવે લોટ બાંધવા માટે આપણે પાણી આમાં એડ કરીશું થોડું થોડું। આપણે બહુ કઠણ પણ લોટ નથી બાંધવાનો અને બહુ ઢીલો પણ લોટ નથી બાંધવાનો। આપણે નોર્મલ રોટલીનો લોટ બાંધીએ તેવો જ આપણે લોટ બાંધવાનો છે। સરસ આપણો લોટ બંધાઈ ગયો છે। હવે આપણે તેને થોડો કૂણવી નાખીશું, થોડું તેલ નાખીને સરસ હળવા હાથે આપણે તેને કૂણવી નાખીશું। સરસ મજાનો આપણો લોટ થઈ જશે, બંધાઈ જશે। હવે લોટને આપણે કૂણવાઈ ગયો છે તો હવે સાઈડમાં આપણે થોડીક વાર એને મૂકી દઈશું અને આપણે હવે કાંદાને વઘાર કરી લઈએ। તવી લીધી છે એમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું। આપણે તેલ આપણે 2 પાવડા તેલ લઈશું। આપણે તેલ આપણે વધારે નહીં રાખી। આપણે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે મરચાં એમ નાખી દઈશું એમાં પહેલાં। આપણે આ લસણ પણ નાખી દઈશું અને આપણે આદુ પણ સમારેલું છે તે આદુ પણ નાખી દઈશું। અડધી ચમચ આપણે હિંગ નાખીશું। અડધી ચમચ આપણે હળદર। હવે આપણે તેને બરાબર મિક્સ કરી દઈશું। હવે આપણે આ સમારેલા કાંદા પણ એડ કરી દઈશું। હવે અડધી ચમચ જેટલું આપણે મીઠું એડ કરી દઈશું અને આને બરાબર મિક્સ કરી દઈશું। ડુંગળીને હવે 5 મિનિટ આપણે રહેવા દઈશું, ચડવા દઈશું અને આપણે અડધી ચમચ ધાણા જીરું એડ કરી દઈશું। 1 ચમચી લાલ મરચું અત્યારે નાખી દઈશું અને બીજું આપણે બટેટાના મસાલા પર નાખીશું। અત્યારે આપણે આટલું નાખેલું છે। જો વધારે તીખું ખાતા હોય તો આપણે થોડું વધારે લાલ મરચું નાખીશું, પણ આપણે અત્યારે આટલું નાખીશું। જો જરૂર પડશે તો આપણે નાખીશું વધારે। આટલો આપણે ગરમ મસાલો એડ કરી દઈશું। સરસ આપણે કાંદા વઘારેલા કંઈ થઈ ગયા છે અને હવે આપણે એને સાઈડ પર રાખી દઈશું અને થોડાક ઠંડા થવા દઈશું। હવે આપણે બટેટા છીણી લઈશું। આપણે બટેટા તો બફાઈ ગયા છે પણ આપણે છીણી લઈએ તો સારું, વધારે સારું, આખા ન રહે। સરસ થઈ જાય આવું બટેકા છીણેલા। આપણા બટેટા સરસ છીણાઈ ગયા છે। અડધી ચમચ જેટલું લાલ મરચું એડ કરી દઈશું। અડધી ચમચ ધાણા જીરું, થોડુંક એટલું નમક આપણે એડ કરીશું કારણ કે આપણે ડુંગળીમાં વઘાર કર્યો ત્યારે આપણે નમક એડ કર્યું છે તેમાં, એટલા માટે। હવે તેને બરાબર મિક્સ કરી દઈશું। આપણે ડુંગળી જે સમારી હતી તે ઠંડી થઈ ગઈ છે। હવે આમાં આપણે બટેકાનો મસાલો એડ કરી દઈશું। હવે તેને મિક્સ કરી દઈશું। હવે આપણે લીલા ધાણા નાખી દઈશું મસાલા ઉપર, બરાબર મિક્સ હલાવી દઈશું। હવે તેને આપણે સાઈડ પર રાખી દઈશું। લોટ સરસ થઈ ગયો છે, આપણે કૂણવાઈ ગયો છે તો આપણે હજી થોડીક વાર એને કૂણવી દઈશું આવી રીતે। હવે આપણે લોઢી ગરમ કરવા મૂકી દીધી છે। હવે આપણે આટલો લુવો લીધેલો છે તેને આપણે લોટમાં બોળી દઈશું। હવે તેને આપણે રોટલી વણી એવી રીતે જ વણી દેવાનું છે। સરસ પટલું વણાઈ ગયું છે। હવે આપણે તેને લોઢીમાં નાખી દઈશું, તેને શેકાવા દઈશું બરોબર। સરસ શેકાઈ ગયું છે। એક બાજુ આપણે મસાલો લગાવી દઈશું પરાઠા ઉપર જ। આપણે આ ઢોસાના જે આપણે કરીએ ઢોસા એ ટાઈપ જ આપણે આલુ પરોઠા આપણે કરીએ છીએ।
સરસ આખામાં થઈ જાય એ રીતે હાફ વેરમાં આપણે હાફમાં કરી દઈશું, વાળી દઈશું. ઉપર તો ઓઇલ લગાવી દઈશું આવી રીતે. સરસ ક્રિસ્પી અને સરસ આપણા આલુ પરોઠા સરસ બનશે આવી રીતે. અને ગેસ આપણે થોડો ધીમો રાખીશું જેથી કરીને આપણે આલુ પરોઠું બળે નહીં. આપણું આલુ પરોઠું સરસ મજાનું શેકાઈ ગયું છે. હવે આપણે આવી જ રીતે બધા જ આલુ પરોઠા શેકી નાખશું. સરસ મજાના આપણે ઝડપથી બની જાય એટલા માટે આપણે આ રીતે બનાવીએ છીએ. જો આપણે બીજી રીતે બનાવવો હોય તો આપણે મસાલો આપણે વણતી વખતે મસાલો અંદર નાખવો પડે. રોટલી વણીએ ત્યારે મસાલો પણ તેના કરતાં આ ઝડપથી બની જાય. સરસ મજાના આપણા આલુ પરોઠા તૈયાર થઈ ગયા છે. જોઈ રહ્યા છો તમે. તો આપણે ઢોસા બનાવીએ એ જ રીતે આપણે આલુ પરોઠા બનાવ્યા છે. ઝડપથી અને જલ્દી બની જાય તેવા આલુ પરોઠા આપણે બનાવ્યા છે. જો મિત્રો તમને મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમને આ વિડીયો પસંદ આવે તો કમેન્ટમાં જઈને અને કમેન્ટ પણ કરજો અને નવી રેસીપી કઈ બનાવી તે તમે કમેન્ટમાં મને કહેજો. ઓકે, થેન્ક યુ.